હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું આજના આપણા એક નવા બ્લોગમાં। તો મિત્રો, આજે હું જઈ રહ્યો હતો એ જગ્યા ઉપર, ગામડામાંથી જઈ રહ્યો હતો। તો વિચાર્યું કે તમને ગામડાના રસ્તાઓ બતાવું અને ગામડાનો વ્યૂ બતાવું। તો મિત્રો, તમે આ જોઈ શકો છો, આ ગામડું છે, ગામડાનો રસ્તો છે અને અહીંયાથી હું જઈ રહ્યો હતો એટલે વિચાર્યું કે તમને લોકોને ગામડું બતાવું અને ગામડામાં કેવું હોય કેવું ના હોય। તો એ તમે જોઈ શકો છો પ્રમાણે આ ગામડાનો રોડ છે અને હું તમને મ્યુઝિકના માધ્યમથી આગળના જે વિડીયો આવે એમાં તમે જોજો કે ગામડાના રોડ કેવા છે। તો મિત્રો, વિડીયો તમે જુઓ આગળ અને કેવું લાગે છે તમને એ મને કમેન્ટમાં બતાવો। અને મિત્રો, બીજી એક વસ્તુ કહેવી હતી કે આપણે નવું વ્લોગિંગ ચાલુ કર્યું છે એટલે એમાં અમુક શબ્દો બે વાર બોલાઈ જતા હોય અથવા એમાં કોઈ મિસ્ટેક આવતી હોય તો તમે એમાં થોડું મેનેજ કરજો। આપણે એને સુધારવાની ચોક્કસપણે કોશિશ કરશું અને તમને આગળ એવી ભૂલ નહીં જોવા મળે। બાકી મિત્રો, આગળ જે વિડીયોની ક્લિપો લીધી છે તમે જુઓ, તમને બહુ મજા આવશે।